અમરેલીમાં કાર્યરત ભરાડ સ્કૂલ ખાતે શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. શ્રી ગીજુભાઈ ભરાડ અને જતીનભાઈ ભરાડ દ્વારા માનનીય સંબોધન કરવામાં આવેલું હતું. મોટી સંખ્યામાં લોકોએ આ શૈક્ષણિક સેમિનારનો લાભ લીધેલો હતો. અમરેલીમાં શરૂ થઈ રહેલી ભરાડ સ્કૂલ્સ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. શિક્ષણ ક્ષેત્રના તમામ લોકોને માટે ઉપયોગી તેવો આ કાર્યક્રમ આયોજિત થયેલો હતો. વિદ્યાર્થીઓ શિક્ષણ બાદ સારો વ્યવસાય કરી શકતા નથી અને યોગ્યતા પ્રમાણે નોકરી મેળવી શકતા નથી, ત્યારે આપને આજની શિક્ષણ પદ્ધતિ યોગ્ય લાગે છે? આ પ્રશ્ન સતત મૂંઝવતો હશે, તેના માટે આ કાર્યક્રમનું આયોજન થયેલું હતું. પ્રાથમિક, માધ્યમિક અને વિજ્ઞાન સામાન્ય પ્રવાહમાં અભ્યાસમાં શું ખૂટે છે, આ વિષય સંબંધી એક વાર્તાલાપનું આયોજન અમરેલી મુકામે કરવામાં આવેલું હતું. શિક્ષણમાં 58 વર્ષથી કાર્યશીલ અને શિક્ષણને સતત નવી દિશાઓ બતાવી છે તેવા શ્રી ગીજુભાઈ ભરાડના માર્ગદર્શન સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ તકે શ્રી જતીનભાઈ ભરાડ અને ગીજુભાઈ ભરાડ શિક્ષણવિદ દ્વારા સુંદર અને માનનીય વાત પ્રસ્તુત કરવામાં આવેલી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ખોડલધામના ટ્રસ્ટી વસંતભાઈ મોવલિયા, કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ હાથીભાઈ ધાધલ, આહિર સમાજના પ્રમુખ જીતુભાઈ ડેર તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેલા હતા. આ તકે મૂળશંકર દાદા તેરૈયા, તુષારભાઈ જોશી, હેમુભાઈ શેખવા, દિલીપભાઈ સરવૈયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેલા હતા. તો શિક્ષક સંઘની સાથે સંકળાયેલા તેવા આચાર્ય સંઘના પ્રમુખ અજીતસિંહ ગોહિલ, આચાર્ય સંઘના મહામંત્રી મુકુંદભાઈ મહેતા, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ તુલસીભાઈ મકવાણા અને અન્ય મહાનુભાવોએ ઉપસ્થિત રહી અને લોકોને પ્રોત્સાહન પૂરું પાડેલું હતું. અમારા પુસ્તક આપી સર્વના શ્રી મૂળશંકર દાદાને, શ્રી તુષારભાઈ જોશી અમરેલી જિલ્લા બ્રહ્મ સમાજના માનનીય મહામંત્રીશ્રી, શ્રી ધાધલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમને પણ આજના કાર્યક્રમમાં પુસ્તક આપી આવ્યું. શ્રી અજીતસિંહજી, શ્રી શેખવા સાહેબ, શ્રી સેમિનારમાં અમરેલી વિસ્તારની અંદર જુદા જુદા ક્ષેત્રમાંથી આવેલા સૌ ભાઈઓ અને બહેનો, મિત્રો, આજનો વિષય એ સમગ્ર સમાજની ચિંતા છે. ભારતનું શિક્ષણ, ગુજરાતનું શિક્ષણ અને શિક્ષણનો પાયો કઈ જગ્યાએ આપણે ભૂલ કરીએ છીએ. અને આ ભૂલનું આપણે કેટલું બધું વળતર ચૂકવવું પડે છે એની આજે કોઈને ચિંતા નથી. માતા પિતા પણ પોતાના સંતાન માટે વિચારતા નથી, શિક્ષણકારો બહુ પ્રયત્ન કરવા છતાં કંઈ કરી શકતા નથી, સરકારનું આખું તંત્ર ખરેખર કંઈ કરવા માંગે છે પણ કોઈ ઉકેલ મળતો નથી. અને આ અનુસંધાનની અંદર હું જે વાત કરવાનું છે, વાત કંઈક જુદા જ પ્રકારની છે. કદાચ તમારે પહેલી જ વખત સાંભળવાની ભૂમિકામાં વાત આવી હશે, પણ મૂળભૂત ખ્યાલ કઈ જગ્યાએ પડેલો છે જેને માટે વિશ્વના ઘણા દેશોની અંદર શિક્ષણનો બહુ મોટો સર્વે કર્યું, ખૂબ ચિંતન કર્યું અને એ બધા જ વિભાગોને તપાસતા તપાસતા ખબર પડી કે વિશ્વની અંદર આજનું શિક્ષણ કઈ દિશામાં જઈ રહ્યું છે.
અનેક દેશોની અંદર શિક્ષણને બહુ નજીકથી જોયું અને વિચારતા ખૂબ ખ્યાલ એવો કે વિશ્વની અંદર જે ગણા ગાંઠા દેશો છે એમાં ફિનલેન્ડ એક એવો દેશ છે કે જે ખરેખર તો એક પત્ર ટાપુ જેવો છે, યુરોપનો એક નાનો ભાગ છે, સખત ઠંડી પડે છે, લગભગ મોટાભાગના દિવસો બરફથી ઢંકાયેલા છે. એ દેશની અંદર જે પ્રકારનું શિક્ષણ થઈ રહ્યું છે એ શિક્ષણ એ જ સાચું મૂલ્ય એમ સમગ્ર વિશ્વ આજે સ્વીકારતું થયું છે. ઘણા ગાંઠા માણસોએ જ ફિનલેન્ડની વિઝિટ લીધી છે. સરકારના કોઈ અધિકારીઓ આ દેશની વિઝિટ લઈ અને શિક્ષણ કેવા પ્રકારનું હોવું જોઈએ એની કદાચ એને પ્રાયોરિટી આપી શકતા નથી, અને એ જ્યારે પ્રાયોરિટી નથી આપી શકતા ત્યારે ખરેખર આ ભૂમિકા શું છે એ ખ્યાલ મારે બતાવવો જોઈએ. સૌથી પહેલી વાત તો આપણા મગજમાં એ વાત આવે છે કે ત્યાં સંપૂર્ણપણે સ્વાયત્ત છે શિક્ષણ. સ્વાયત્તનો અર્થ એ થયો કે કોઈ પણ સંસ્થા પોતાની રીતે શિક્ષણને આગળ લઈ જઈ શકે, પોતે જ પોતાની પદ્ધતિ પ્રમાણે શિક્ષણને વિકાસ કરી શકે, અને એ ભૂમિકાના અનુસંધાનની અંદર આ શિક્ષણ જુદી જુદી શિક્ષણ સંસ્થાઓએ કેવી રીતે વિકાસ કર્યો. આપણે ફિનલેન્ડનું શિક્ષણ 100% ભારતની અંદર લાવવું કોઈ કાળે શક્ય નથી સંપૂર્ણપણે, પણ શિક્ષણના મૂલ્યો ટકી રહીએ અને શિક્ષણની પદ્ધતિ ટકી રહીએ એટલી વાત આપણે ચોક્કસપણે લાવી શકીએ. હું આ વાત એટલા માટે કરું છું કે સંપૂર્ણપણે શું કામ ન લાવી શકાય, કારણ કે આ ફિનલેન્ડની અંદર શિક્ષણનો બધો જ ખર્ચ સરકાર ભોગવે છે અને આ શિક્ષણની અંદર જે ઉત્તમ પ્રકારની ભૂમિકા ઉપરની વાતો જો કરીએ તો સૌથી પહેલું માનવતાના શિક્ષણને એમણે સૌથી પ્રાધાન્ય આપ્યું. ભારતની અંદર ઉત્તમ પ્રકારનો ડોક્ટર કે ઉત્તમ પ્રકારનો એન્જિનિયર કે કોઈ સારો સાયન્ટિસ્ટ એની પાસે માનવતાની ભૂમિકા છે કે કેમ એ નક્કી નથી, ન પણ હોય શકે. કોઈ મોટા ઉદ્યોગપતિ પણ